અમદાવાદના નારણપુરામાં આંતરરાષ્ટ્રીય કક્ષાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનશે. નારણપુરાના વરદાન ટાવરની બાજુમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે જમીનની ફાળવણી કરવામાં આવી છે, જેના ભૂમિપૂજન માટે અમિત શાહ 29 મેના રોજ અમદાવાદ આવશે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ભૂમિપૂજન કાર્યક્રમને લઈને તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વિશાળ ડોમ બાંધવામાં આવ્યો છે. અમિત શાહ જાહેર જનતાને સંબોધન પણ કરવાના છે. અંદાજિત 284 કરોડના ખર્ચે આ પ્રોજેક્ટ છે તે પાર પાડવાની શક્યતા દર્શાવી છે. આ માટે એએમસી સૌથી વધુ કિંમત 600-700 કરોડની જમીન આ પ્રોજેક્ટ માટે ફાળવશે. ભૂમિપૂજન બાદ કામગીરી શરૂ કરવામાં આવશે. મહત્વનું છે કે તૈયારીઓને લઈને થોડા દિવસ પહેલા જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મુલાકાત કરી હતી. અહીં 6 બેડમિન્ટન કોર્ટ, 6 ટેબલ ટેનિસ, 6 કેરમ ટેબલ, 9 ચેસ સ્નૂકર અને બિલિયર્ડ્સ 10 ટેબલ હશે, તો સાથે જીમ સ્વિમિંગ પુલ સહિતની સુવિધાઓ પણ ઉપલબ્ધ થશે. અમદાવાદની ઓળખ માત્ર રાજ્યમાં નહીં, હવે દેશમાં પણ એક મેટ્રો સિટી, મેગા સિટી એટલે કે સ્માર્ટ સિટી તરીકે થઈ રહી છે. અમદાવાદમાં અનેક વિકાસના કાર્યો ચાલી રહ્યા છે અને તેમાં એક વધુ વિકાસનું કાર્ય હવે શરૂ થવા જઈ રહ્યું છે. અમદાવાદમાં વિશ્વની કક્ષાનું એક સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવામાં આવી રહ્યું છે, એટલે કે તેનું ભૂમિપૂજન કરવામાં આવશે. 29 તારીખે કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહ અહીંયા પહોંચશે અને અમિત શાહ આ જ જગ્યાએ તેનું ભૂમિપૂજન કરશે. તેને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. એક મોટો વિશાળ ડોમ બનાવવામાં આવી રહ્યો છે. અમિત શાહ ભૂમિપૂજન કર્યા બાદ જાહેર જનતાને સંબોધન કરશે. આ વિશ્વકક્ષાનું સ્પોર્ટ કોમ્પ્લેક્સ 284 કરોડના ખર્ચે બનશે અને તેમાં ટેબલ ટેનિસ, બેડમિન્ટન, સ્વિમિંગ પુલ, કેરમ સહિતની જે રમતો છે તેના માટેના અલગ અલગ સેટ બનાવવામાં આવશે. એટલે કે ગુજરાત જે રમતગમત સેક્ટરમાં આગળ વધી રહ્યું છે તેમાં વધારે પ્રતિભાવ બહાર આવે, રાજ્યના નાના તાલુકામાંથી, રાજ્યના નાના જિલ્લાઓમાંથી આવે લોકો, અને આ સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં રહેવાની સહિત બધી વ્યવસ્થાઓ કરવામાં આવશે. તેને લઈને એએમસી અને સ્થાનિક તંત્રએ તૈયારીઓ અત્યારે આરંભી દીધી છે. આપ જોઈ રહ્યા છો કે મોટો ડોમ બનાવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને કહેવાય કે 2022ની વિધાનસભાની ચૂંટણી પહેલાં ગુજરાત સરકાર અને સ્થાનિક તંત્ર કોઈપણ સંજોગોમાં અમદાવાદ અને રાજ્યની જનતાને આ મોટી ભેટ આપવાની તૈયારીમાં છે. તેને લઈને તડામાર તૈયારીઓ છે. અનેક ઓવરબ્રિજો ખુલ્લા મૂકવામાં આવી રહ્યા છે. મેટ્રો રેલની કામગીરી ઝડપથી આગળ વધી રહી છે અને તેની સાથે 284 કરોડના ખર્ચે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય સરકારના વરિષ્ઠ મંત્રીઓ ઉપસ્થિત રહેશે. તેને લઈને ખાસ કરીને સ્થાનિક તંત્રએ તૈયારીઓ શરૂ કરી છે. અને ગુજરાતની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ્સ.